नमस्कार विद्यार्थी मित्रों, आप सौ बाळकोनुं समर्पण विद्या मंदिर शाळा द्वारा ऑनलाइन विडियो लेक्चरमां हूँ हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, गया विडियो में आपणे टॉपिक नंबर 20 के जेमां एडवर्ब एटले के क्रिया विशेषण कोने कहेवाय, क्रिया विशेषणना केटला प्रकार छे, क्या प्रकारना क्रिया विशेषण जाणवा माटे ने शेना वडे प्रश्न पूछाय अने क्रिया विशेषण दर्शावता शब्दोनो आपणे विस्तृत अभ्यास कर्यो हतो। तो हवे विद्यार्थी मित्र, आजना आ वीडियो में आपणे टॉपिक नंबर 21 के ध डिग्री ऑफ कम्पेरिजन कम्पेरिजन एट्ले के तुलना अने डिग्री एट्ले के कक्षा के तुलनानी कक्षाओ केटली छे, एक व्यक्तिनी बीजी व्यक्ति साथे सरखामणी केवी रीते करी शकाय। तो एक व्यक्तिनी बीजी साथे सरखामणी करवा माटे एक व्यक्ति करता बीजी व्यक्ति के वस्तु कंईक वधारे छे एवुं दर्शावा माटे, अथवा तो एक व्यक्ति बधा ज प्रकारनी व्यक्ति के बधा ज प्रकारना समूह करता श्रेष्ठ छे एवुं दर्शावा माटे आपणे त्रण प्रकारनी डिग्रीनो उपयोग करीए छीए, कि जेनो अभ्यास आपणे डिग्री ऑफ कम्पेरिजन एटले के तुलनानी कक्षाओमां करीशुं। तो हवे आपणे आगळ समझिए कि तुलनानी त्रण कक्षाओ छे। पहेलुं के पॉजिटिव डिग्री, तो पॉजिटिव डिग्री छे ई समानता दर्शक एटले के व्यक्तिनो व्यक्तिनी व्यक्ति साथेनी सरखामणी करे छे अने सरखामणीमां समानता दर्शावे छे। बीजुं के कम्पेरेटिव डिग्री, के जे अधिकता दर्शावे छे के एक करता बीजी व्यक्ति के वस्तु चढ़ियातुं छे एवुं दर्शावे छे, एक व्यक्ति करता बीजी व्यक्ति के वस्तु चढ़ियातुं छे एवुं दर्शावे छे। अने त्रीजुं सुपरलेटिव डिग्री, श्रेष्ठता के जे सौथी श्रेष्ठ छे एवुं दर्शावे छे। तो त्रणे त्रण डिग्री, पॉजिटिव डिग्री के जे समानता दर्शावे, कम्पेरेटिव के जे अधिकता दर्शावे, अने सुपरलेटिव के जे श्रेष्ठता दर्शावे छे। तो हवे आ डिग्री समझिए त्यारे एना माटे आपणे केटलाक विशेषणनो अभ्यास करवो पड़शे, कि जे अलग अलग डिग्रीमां अलग अलग प्रकारना विशेषण वपराय छे। तो पहेला आपणे ई विशेषणनो अभ्यास करी जोईए કે જે અલગ અલગ ડિગ્રીમાં કેવા પ્રકારના વિશેષણ વપરાય છે। તો હવે આપણે આગળ સમજીએ। સૌપ્રથમ એક્ઝેક્ટિવ, એક્ઝેક્ટિવ એટલે શું, કે જેનો વિદ્યાર્થી મિત્રો તમે અભ્યાસ કરી ચૂક્યા છો, તો કે એક્ઝેક્ટિવ એટલે કે વિશેષણ। તો હવે ડિગ્રી જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ડિગ્રીનો વાક્યમાં, ત્યારે એમાં વિશેષણ છે એ સૌથી વધારે મહત્ત્વનું છે। ડિગ્રીમાં વિશેષણ વપરાય છે અને વિશેષણને અલગ અલગ પ્રકારના પ્રત્યયો લાગવાથી કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી માટેનું વિશેષણ બને છે। તો હવે આપણે આગળ શરૂ કરીએ કે કેવા પ્રકારના એક્ઝેક્ટિવ વિશેષણ છે કે જેને કમ્પેરેટિવ ડિગ્રી કે સુપરલેટિવ ડિગ્રીમાં ફેરવી શકાય। તો પહેલો નિયમ છે કે કમ્પેરેટિવ ડિગ્રીમાં વિશેષણને ER અને સુપરલેટિવ ડિગ્રીમાં વિશેષણને EST પ્રત્યય લાગે છે। તો અહીંયા આપણને કેટલાક એવા વિશેષણ આપ્યા કે એને જો કમ્પેરેટિવ ડિગ્રીમાં આપણે રૂપાંતર કરવું હોય તો વિશેષણને ER પ્રત્યય લગાડવાના, અને જો સુપરલેટિવ ડિગ્રી માટેનું આપણે વિશેષણ બનાવવું હોય તો એને EST પ્રત્યય લગાડવાથી આપનું વિશેષણ સુપરલેટિવ અને કમ્પેરેટિવ ડિગ્રીનું વિશેષણ બને છે। અને જે મૂળ વિશેષણ છે, કે મૂળ વિશેષણ કે જે પોઝિટિવ ડિગ્રીમાં વપરાય છે, દાખલા તરીકે પહેલું બોલ્ડ, તો બોલ્ડ છે એ વિશેષણ છે। તો બોલ્ડને જ્યારે ER પ્રત્યય લાગે ત્યારે કમ્પેરેટિવ ડિગ્રી એટલે કે અધિકતા દર્શક ડિગ્રી માટેનું વિશેષણ બને છે। અને પછી બોલ્ડને જ્યારે EST પ્રત્યય લાગે ત્યારે તે સુપરલેટિવ એટલે શ્રેષ્ઠતા દર્શાવવા માટેનું સુપરલેટિવ ડિગ્રીનું વિશેષણ બને છે। એના પછી કોલ્ડ, તો એવી રીતે કોલ્ડને પણ ER પ્રત્યય લાગે કમ્પેરેટિવ ડિગ્રીના રૂપ બનાવવા માટે, અને કોલ્ડને EST પ્રત્યય લાગે ત્યારે તે સુપરલેટિવ ડિગ્રી માટેનું વિશેષણ બને છે। એવી રીતે આગળ જોઈએ તો ક્લેવર, તો ક્લેવર એટલે હોશિયાર, ક્લેવરર એટલે એક કરતાં પણ વધારે હોશિયાર જેને ER પ્રત્યય લાગે અને સુપરલેટિવ ડિગ્રીમાં EST પ્રત્યય લાગે છે। આગળ ચોથું સ્ટ્રોંગ, તો સ્ટ્રોંગને પણ ER પ્રત્યય કે જે કમ્પેરેટિવ ડિગ્રી દર્શાવે છે અને EST પ્રત્યય લાગે ત્યારે તે સુપરલેટિવ ડિગ્રી દર્શાવે છે। એના પછી પાંચમો સ્મોલ, કે સ્મોલ છે એ
पॉजिटिव डिग्री में वपराय से, परंतु जयरे स्मोल ने ई आर प्रत्ये लगे तरह कम्पेरेटिव डिग्री माटे अने स्मोल ने ईएसटी प्रत्ये लगे तरह सुपरलेटिव डिग्री दर्शावे छे। एवी ज रीते क्रमशः आग टोल, शोर्ट, यंग, ओल्ड, स्वीट, काइंड, ग्रेट अने न्यू आ बधाज विशेषणों एवा विशेषणों छे के जेने ई आर प्रत्ये लगे तो कम्पेरेटिव डिग्री नुं रूप बने छे अने ईएसटी शब्द प्रत्ये उमेराय तो ईएसटी प्रत्ये उमेरवाथी ते सुपरलेटिव डिग्री नुं रूप बने छे। तो फरी एक वार जोई लईए कि आ बधाज एक थी तेरे तेरे एवा विशेषणों छे के जेने ई आर प्रत्ये लगाड़िए तो कम्पेरेटिव डिग्री माटेनुं रूप बने छे अने ईएसटी प्रत्ये लगाड़वाथी सुपरलेटिव डिग्री माटेनुं रूप बने छे। तो हवे आपणो अमुक विशेषण एवा छे कि जेना माटे बीजो नियम छे तो बीजो नियम समझिए। तो बीजो नियम शुं छे तो कि विशेषणने अंते ई आवतो होय तो कम्पेरेटिव डिग्रीमां अने सुपरलेटिव डिग्रीमां अनुक्रमे आर अने एसटी लागे छे। હવે આપણે સમજીએ કે એવા વિશેષણ કે જેનો છેલ્લો અક્ષર ઈ હોય ત્યારે ઈ વિશેષણો કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ બનાવવું હોય ત્યારે ઈ પછી છે શું પ્રત્યે મુકાય આર મુકાય અને જો સુપરલેટિવ ડિગ્રીનું રૂપ બનાવવું હોય તો એના પછી એસ ટી પ્રત્યે ખાલી મુકાય છે। તો આપણે જોઈએ કે પોઝિટિવ ડિગ્રી માટે મૂળ વિશેષણ બ્રેવ એટલે કે બહાદુર, તો કમ્પેરેટિવ ડિગ્રી માટે તો બ્રેવનો છેલ્લો શબ્દ ઈ છે એટલા માટે કમ્પેરેટિવ ડિગ્રી બનાવતી વખતે રૂપ બનાવતી વખતે માત્ર આર પ્રત્યે ઉમેરાય છે અને સુપરલેટિવ ડિગ્રીના રૂપમાં માત્ર એસટી પ્રત્યે લાગે છે। એવી જ રીતે બીજું લાર્જ એટલે વિશાળ, તો એમાં પણ છેલ્લો અક્ષર ઈ છે તો કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ બનાવીએ ત્યારે ઈ પછી માત્ર આર પ્રત્યે લાગે છે અને સુપરલેટિવ ડિગ્રીમાં એસટી પ્રત્યે લાગે। એવી રીતે આગળ વાઇઝ, તો વાઇઝમાં પણ છેલ્લો અક્ષર ઈ છે, છેલ્લો અક્ષર ઈ હોવાથી કમ્પેરેટિવ ડિગ્રીના રૂપમાં માત્ર આઈ પ્રત્યે ઉમેરાય છે અને સુપરલેટિવ ડિગ્રીમાં માત્ર ઈએસટી પ્રત્યે ઉમેરાય છે। તો એવી જ રીતે સેફ, લાર્જ અને નાઇસ આ બધા એવા શબ્દો છે કે જેનો છેલ્લો અક્ષર ઈ છે એટલા માટે જ્યારે કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ બનાવીએ છીએ ત્યારે માત્ર આર પ્રત્યે વપરાય છે અને જ્યારે સુપરલેટિવ ડિગ્રીનું રૂપ બનાવીએ છીએ ત્યારે માત્ર ઈએસટી પ્રત્યે ઉમેરાય છે। તો બીજો નિયમ કયો હતો કે વિશેષણને અંતે ઈ હોય તો કમ્પેરેટિવ ડિગ્રીમાં માત્ર આર લાગે અને સુપરલેટિવ ડિગ્રીમાં એસટી પ્રત્યે લાગે છે। તો હવે આગળ આપણે ત્રીજો નિયમનો અભ્યાસ કરીએ કે વિશેષણને અંતે વાય આવે તો, એટલે કે વિશેષણનો છેલ્લો અક્ષર વાય હોય તો કમ્પેરેટિવ ડિગ્રીમાં વાયને આઈ ઈ આરમાં ફેરવાય છે એટલે શું થાય, આપણે ટૂંકમાં કહીએ તો વાયની બદલે આઈ ઈ આર લખાય છે અને સુપરલેટિવ ડિગ્રીમાં વાયની બદલે આઈ ઈ એસ ટી આવા શબ્દનો ઉલ્લેખ થાય છે। તો ફરી વખત સમજી લઈએ કે એવું વિશેષણ કે જેનો છેલ્લો અક્ષર વાય હોય ત્યારે કમ્પેરેટિવ ડિગ્રીમાં વાયને બદલે આઈ ઈ આર લખાય છે અને સુપરલેટિવ ડિગ્રીમાં વાયને બદલે આઈ ઈ એસ ટી લખાય છે। તો હવે આપણે જોઈ લઈએ આગળ, પહેલો શબ્દ છે ઇઝી, કે એવું વિશેષણ કે જે માત્ર પોઝિટિવમાં વપરાય છે પણ એને કમ્પેરેટિવ અને સુપરલેટિવમાં ફેરવીએ તો એ અલગ અલગ પ્રકારના પ્રત્યયો સાથે વપરાય છે, તો કે ઇઝીમાં છેલ્લો અક્ષર વાય છે તો વાયવાળા અક્ષરનું કમ્પેરેટિવ ડિગ્રીમાં રૂપાંતર કરીએ ત્યારે વાયની બદલે આઈ આર પ્રત્યે લાગે છે અને સુપરલેટિવ ડિગ્રીમાં રૂપાંતર કરીએ ત્યારે વાય નીકળી જાય છે અને એના બદલે આઈ ઈ એસ ટી ઉમેરાય છે। બીજું ઉદાહરણ જોઈએ હેપ્પી, તો હેપ્પીનો પણ છેલ્લો અક્ષર વાય છે તેથી કમ્પેરેટિવ ડિગ્રીનું વિશેષણ બનાવી ત્યારે વાયની બદલે આઈ ઈ આર વપરાય છે અને સુપરલેટિવ ડિગ્રીમાં વાયની બદલે આઈ ઈ એસ ટી લખાય છે। એવી રીતે આગળ હેવી, તો હેવીમાં પણ છેલ્લો અક્ષર કયો છે વિદ્યાર્થી મિત્રો, વાય છે, તો હેવીમાંથી આપણે જ્યારે કમ્પેરેટિવ ડિગ્રી બનાવીએ ડિગ્રીનું વિશેષણ ત્યારે વાય નીકળીને આઈ ઈ આર લાગે છે અને સુપરલેટિવ ડિગ્રીમાં આઈ એસ ટી પ્રત્યે ઉમેરાય છે। એવી રીતે ચોથું મેરી, તો મેરીમાં પણ છેલ્લો અક્ષર કયો છે વાય, તો વાયને દૂર કરી એના બદલે આઈ આર વપરાય છે જેથી કમ્પેરેટિવ ડિગ્રીનું વિશેષણ બને છે અને વાયને દૂર કરી જ્યારે આઈ એસ ટી વપરાય ત્યારે સુપરલેટિવ ડિગ્રીનું
विशेषण बने छे। तो एवी रीते आगळ क्रमशः छे अगली बीजी वेल्धी अने प्रीटी आ बधा ज विशेषणों एवा छे के जेमां छेलो अक्षर वाय छे अने छेलो अक्षर वाय होवाथी ज्यारे कम्पेरेटिव डिग्रीनो रूप बनावे त्यारे एने वायने दूर थई जशे ने एने बदले आई आर लागे छे अने सुपरलेटिव डिग्रीना रूपमां वायने दूर करीने एने बदले आई एस टी प्रत्ययो उमेराय छे। तो आगळ आपणे बीजो नियम केवो जोईए हतो, तो बीजा नियममां छेलो अक्षर ई होय तो कम्पेरेटिव डिग्रीमां मात्र आर उमेराय અને સુપરલેટિવ ડિગ્રીમાં માત્ર એસટી ઉમેરાય છે। આ ત્રીજો નિયમ, તો કે છેલ્લો અક્ષર વાય હોય તો વાયની બદલે કમ્પેરેટિવમાં આઈ આર વપરાય અને સુપરલેટિવમાં વાયને દૂર કરીને આઈ એસટી વપરાય। તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો ચોથો નિયમ જોઈ લઈએ કે ચોથા નિયમમાં કેવો કેવો ફેરફાર થાય છે। કમ્પેરેટિવ ડિગ્રીમાં અને સુપરલેટિવ ડિગ્રીમાં કેટલાક વિશેષણોના છેલ્લા અક્ષરને બેવડાવીને અનુક્રમે ER અને EST મૂકવામાં આવે છે। હવે આના માટે કે એવો નિયમ નથી કે છેલ્લો અક્ષર યોગ્ય વ્યંજન કે સ્વર દર્શાવતો હોય તો એના માટે આપણે કમ્પેરેટિવ ડિગ્રીમાં ER કે EST પ્રત્યે મૂકી શકીએ, પણ અહીં આપણને શું ઉલ્લેખ કર્યો છે કે કમ્પેરેટિવ ડિગ્રીમાં અને સુપરલેટિવ ડિગ્રીમાં કેટલાક વિશેષણો એટલે કેટલાક વિશેષણોમાં કેવા વિશેષણોનો એવો અહીંયા ઉલ્લેખ કરેલો નથી, એટલે અમુક વિશેષણો એવા છે કે જેનો છેલ્લો અક્ષર બેવડીને એટલે કે છેલ્લો અક્ષર બે વખત લખાય છે ત્યારે કમ્પેરેટિવ ડિગ્રીના રૂપમાં ER ઉમેરવાનું અને સુપરલેટિવ ડિગ્રીના રૂપમાં EST ઉમેરાય છે। તો એવા આપણે ઉદાહરણ સમજી લઈએ કે કેવા એવા વિશેષણો છે કે જેનો છેલ્લો અક્ષર બેવડીને કમ્પેરેટિવ અને સુપરલેટિવ ડિગ્રીનું રૂપ બને છે। તો પહેલું જોઈએ ફેટ, કે જેમાં છેલ્લો અક્ષર ટી છે અને આગળનો અક્ષર સ્વર છે। તો અહીં આપણને ઉલ્લેખ નથી કર્યો કે કેટલા વિશેષણો, પણ જે વિશેષણનો આપણે ટૂંકમાં નોંધ કરી લઈએ કે જે વિશેષણનો છેલ્લો અક્ષર વ્યંજન હોય અને આગળનો અક્ષર સ્વર હોય ત્યારે છેલ્લો અક્ષર બેવડીને ER અથવા તો EST પ્રત્યય લાગે છે। એટલે કમ્પેરેટિવ ડિગ્રી હોય તો ER અને સુપરલેટિવ ડિગ્રી હોય તો EST પ્રત્યે લાગે। અહીંયા આપણને એવો ઉલ્લેખ કરેલો નથી કેટલાક વિશેષણ, પણ આ બધા જ પ્રકારના વિશેષણો જોઈએ તો બધા જનો વિશેષણો છેલ્લો અક્ષર કેવો છે, વ્યંજન છે, અને વ્યંજનની આગળનો અક્ષર સ્વર છે। એટલે જે વિશેષણનો છેલ્લો અક્ષર વ્યંજન હોય અને વ્યંજનની આગળનો અક્ષર સ્વર હોય ત્યારે છેલ્લો અક્ષર બેવડીને ER કે જે કમ્પેરેટિવ ડિગ્રીમાં વપરાય અને EST કે જે સુપરલેટિવ ડિગ્રી માટે વપરાય છે, તો બંનેને ER અને EST એવા પ્રત્યય ઉમેરાય છે। તો આપણે જોઈએ કે પોઝિટિવ ડિગ્રી, તો કે પોઝિટિવ ડિગ્રીમાં પહેલું શબ્દ છે ફેટ, અને કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રીના રૂપો સમજીએ તો ફેટમાં છેલ્લો અક્ષર કયો છે, વ્યંજન, વ્યંજનની આગળનો અક્ષર એ કે જે સ્વર દર્શાવે છે। હવે તમને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો આપણે અંગ્રેજીમાં એ ઈ આઈ ઓ અને યુ આ પાંચ જ સ્વર આવેલા છે કે જેને આપણે વોવેલ્સ તરીકે ઓળખીએ છીએ। તો આ પાંચ સિવાયમાંથી કોઈ પણ એક સ્વર આવેલો હોય ત્યારે છેલ્લો અક્ષર બેવડાય છે અને પછી ER કે EST પ્રત્યય લાગે છે। તો આપણો પહેલો શબ્દ છે ફેટ, કે જેમાં છેલ્લો અક્ષર વ્યંજન છે અને વ્યંજનની આગળનો અક્ષર કેવો છે, સ્વર। એટલા માટે છેલ્લો અક્ષર ટી છે એ અહીંયા બેવડાણો છે, છેલ્લો અક્ષર બેવડીને ER પ્રત્યય ઉમેરાણો છે। એવી રીતે સુપરલેટિવ ડિગ્રીમાં છેલ્લો અક્ષર બેવડીને EST પ્રત્યય ઉમેરાણો છે। આગળ જોઈએ બીજું થીન, તો થીન એટલે પાતળું, છેલ્લો અક્ષર કયો છે, વ્યંજન છે, અને વ્યંજનની આગળનો અક્ષર સ્વર છે, જેથી વ્યંજનને બે વખત લખાય ને ER પ્રત્યય ઉમેરાય છે અને સુપરલેટિવ ડિગ્રીમાં EST પ્રત્યય ઉમેરાય છે। એવી રીતે રેડ, હોટ, સેડ અને બીક આ બધા જ શબ્દો એવા છે કે જેનો છેલ્લો અક્ષર છે એ કેવો છે, વ્યંજન છે, અને વ્યંજનની આગળનો અક્ષર છે એ
स्वर छे एटला माटे छेलो अक्षर बेवडीन कम्पेरेटिव डिग्री में ईआर प्रत्यय लागे छे, ज्यारे सुपरलेटिव डिग्री में ईएसटी प्रत्यय उमेराय छे। तो फरी वखत जोईए के जे विशेषणनो छेलो अक्षर व्यंजन होय अने व्यंजननी आगळनो अक्षर स्वर होय तो छेलो अक्षर बेवडाय छे अने कम्पेरेटिव डिग्री में ईआर प्रत्यय अने सुपरलेटिव डिग्री में ईएसटी प्रत्यय वपराय छे। तो हवे आपणे आगळनो पांचमो नियम जोई लीए कि एमां केवा प्रकारना फेरफार थाय छे। तो हवे आपणे जोईए पांचमो नियम के केटलाक विशेषणो एवा छे, पहेला कम्पेरेटिव डिग्री में मोर पछी धेन वपराय छे अने सुपरलेटिव डिग्री में विशेषण पहेला ध मोस्ट आवे छे। एवा केटला एवा विशेषणों छे कि जेनो स्वरोच्चार एटले के जेनो उच्चार छे ई वधारे लांबो थतो होय, कि जेनो स्वरोच्चार वधारे लांबो थतो होय एवा विशेषणने जयारे कम्पेरेटिव डिग्रीनू रूप बनावीए त्यारे आगळ मोर वपराय छे, ने मोर पछी विशेषण लखीने ધેન શબ્દ વાપરવામાં આવે છે, જ્યારે સુપરલેટિવ ડિગ્રીમાં વિશેષણની પહેલાં ધ મોસ્ટ શબ્દનો ઉપયોગ થાય છે। તો એ તો આપણે વધારે ડીપમાં જ્યારે સુપરલેટિવ ડિગ્રીનો અભ્યાસ કરશું ત્યારે ધ મોસ્ટ કેવી રીતે વપરાય અને મોર પછી ધેનનો ઉપયોગ કેવી રીતે થાય તેનો આપણે વિસ્તૃત અભ્યાસ કરીશું। અત્યારે માત્ર આપણે ડિગ્રીના રૂપનો અભ્યાસ કરી લઈએ। તો પોઝિટિવ ડિગ્રી માટે યુઝફુલ વિશેષણ છે, યુઝફુલ એટલે ઉપયોગી, પણ યુઝફુલ શબ્દ એવો છે કે જેનો સ્વરોચ્ચાર છે એ વધારે છે, એટલા માટે કમ્પેરેટિવ ડિગ્રીમાં મોર શબ્દ આગળ ઉમેરાય છે અને સુપરલેટિવ ડિગ્રીમાં મોસ્ટ શબ્દ ઉમેરાય છે। એવી રીતે બીજું બ્યુટિફુલ, તો બ્યુટિફુલ શબ્દનો પણ સ્વરોચ્ચાર વધારે છે એટલે કે એનો સ્વર છે એ વધારે લાંબો છે, ઉચ્ચાર વધારે લાંબો છે, જેથી બ્યુટિફુલ વિશેષણની આગળ કમ્પેરેટિવનું રૂપ બનાવવા માટે મોર શબ્દ ઉમેરાય છે, જ્યારે સુપરલેટિવ ડિગ્રીનું રૂપ બનાવવા માટે મોસ્ટ ઉમેરાય છે। તો એવી રીતે આગળ જોઈએ ત્રીજું કેરફુલ, તો કેરફુલ શબ્દમાં પણ કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ બનાવવા માટે મોર વપરાય છે અને સુપરલેટિવ ડિગ્રીનું રૂપ બનાવવા માટે મોસ્ટ વપરાય છે। એવી રીતે ક્રમશઃ કેરલેસ, તો કેરલેસમાં પણ કમ્પેરેટિવ માટે મોર અને સુપરલેટિવ ડિગ્રીનું રૂપ બનાવવા માટે મોસ્ટ વપરાય છે। એવી રીતે ઇન્ટેલિજન્ટ, ડિફિકલ્ટ, ઇન્ટરેસ્ટિંગ, સ્કિલફુલ, વન્ડરફુલ, ટ્રબલસમ, તો આ બધા જ વિશેષણો એવા છે કે જેનો સ્વરોચ્ચાર કેવો છે, લાંબો છે, કે જેનો સ્વરોચ્ચાર લાંબો છે। તો આ લાંબા સ્વરોચ્ચાર ધરાવતા વિશેષણોનો કમ્પેરેટિવ ડિગ્રીમાં આગળ મોર મૂકીને રૂપ બનાવાય છે, જ્યારે સુપરલેટિવ ડિગ્રીમાં મોસ્ટ વપરાય છે। તો હવે આગળ આપણે છઠ્ઠો નિયમ પણ સાથે સાથે જોઈ લઈએ કે અમુક ડિગ્રી માટેના વિશેષણો એવા છે કે જેના રૂપ છે એ એકદમ અનિયમિત છે, કે કોઈ પણ સમાનતા દર્શાવતા નથી। તો આપણે અનિયમિત રૂપોનો અભ્યાસ કરી લઈએ, તો કે લિટલ શબ્દ જ્યારે પોઝિટિવ ડિગ્રીમાં વાપરવાનો હોય ત્યારે લિટલ વપરાય, પણ એનું એ જ વિશેષણ જ્યારે કમ્પેરેટિવ ડિગ્રીમાં વાપરવાનું હોય ત્યારે એનું વિશેષણ છે એકદમ ફરી જાય છે, ને એના માટે લેસ વપરાય છે। અને લિટલ વિશેષણને જ્યારે સુપરલેટિવ ડિગ્રીમાં વાપરવાનું હોય ત્યારે લિસ્ટ વપરાય છે। એવી રીતે મચ, તો પોઝિટિવ ડિગ્રી માટે મચ વપરાય છે, પરંતુ પોઝિટિવમાંથી જ્યારે કમ્પેરેટિવમાં એનું ફેરવીએ છીએ ત્યારે કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ મોર અને સુપરલેટિવ ડિગ્રી માટે મોસ્ટ વપરાય છે। ત્રીજું, તો કે પોઝિટિવમાં ગુડ વપરાય, અને ગુડ વિશેષણ છે એ પોઝિટિવ માટે વપરાય છે, પણ ગુડનો અર્થ જ્યારે કમ્પેરેટિવમાં લેવાનો હોય ત્યારે એના માટે બેટર અને સુપરલેટિવમાં બેસ્ટ વપરાય છે। આગળ ચોથું જોઈએ છેલ્લું, તો કે બેડ, કે જે પોઝિટિવ ડિગ્રી દર્શાવે છે, પણ બેડનું જ્યારે કમ્પેરેટિવ ડિગ્રીમાં રૂપાંતર કરવાનું હોય ત્યારે એના બદલે બેડની બદલે વર્સ, કે જે કમ્પેરેટિવ ડિગ્રી માટેનું રૂપ વપરાય છે। અને છેલ્લું કે વ્રોસ, કે જે સુપરલેટિવ ડિગ્રી માટેનું રૂપ વપરાય છે। તો હવે આપણે ફરીવાર ક્રમશઃ જોઈ લઈએ કે ડિગ્રીના નિયમોનો ફેરફાર કેવી કેવી રીતે થાય, તો કે ડિગ્રી ઓફ કમ્પેરિઝન તુલનાની ત્રણ કક્ષાઓ છે, પોઝિટિવ કે જે સમાનતા દર્શાવે, કમ્પેરેટિવ કે જે અધિકતા દર્શાવે, અને સુપરલેટિવ કે જે શ્રેષ્ઠતા દર્શાવે છે। તો ડિગ્રી શીખી ત્યારે સૌ પ્રથમ આપણે એવા વિશેષણો શીખવા જરૂરી બનશે કે કયા વિશેષણને કેવા પ્રત્યય ઉમેરાય તો તે કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી માટેનું યોગ્ય રૂપ બને છે। તો અહીંયા જે આપણે અભ્યાસ કર્યો 1 થી 13 વિશેષણનો, એ 13 વિશેષણો એવા છે
કે જેને કમ્પેરેટિવ ડિગ્રી બનાવવા માટે ઈયર પ્રત્યે ઉમેરવામાં આવે અને પોઝિટિવ ડિગ્રી બનાવવા એટલે સુપરલેટિવ ડિગ્રી બનાવવા માટે ઈએસટી પ્રત્યે ઉમેરવામાં આવે. હવે બીજો નિયમ કેવો હતો કે જે વિશેષણને અંતે ઈ આવતો હોય ત્યારે સુપરલેટિવ ડિગ્રીનું રૂપ બનાવવા માટે ઈએસટી ઉમેરાય છે અને કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ બનાવવા માટે આર ઉમેરાય છે. ત્રીજો નિયમ કે જે વિશેષણને અંતે વાય આવતો હોય ત્યારે કમ્પેરેટિવ ડિગ્રીમાં વાયની બદલે શું લખાય? આઈઈઆર. અને સુપરલેટિવ ડિગ્રીમાં વાયની બદલે આઈઈએસટી લખાય છે. ચોથો નિયમ તો કે કમ્પેરેટિવ ડિગ્રીમાં અમુક વિશેષણો એટલે કે કેવા વિશેષણો કે જેનો છેલ્લો અક્ષર વ્યંજન હોય અને એનો આગળનો અક્ષર સ્વર હોય ત્યારે છેલ્લો અક્ષર બેવડીને કમ્પેરેટિવ ડિગ્રી હોય તો ઈઆર પ્રત્યે ઉમેરવામાં આવે છે અને સુપરલેટિવ ડિગ્રી હોય તો ઈએસટી પ્રત્યે ઉમેરાય છે. જે આપણે નામ જોયા વિશેષણો ફેટ, થીન, રેડ, હોટ, સેડ અને બિગ. હવે આગળ આપણે પાંચમો નિયમ જોઈએ કે પાંચમા નિયમમાં શું છે? તો કે એવા કેટલાક વિશેષણો છે કે જ્યારે કમ્પેરેટિવ ડિગ્રીમાં એનો ઉપયોગ કરીએ ત્યારે વિશેષણની આગળ મોર વપરાય છે અને વિશેષણ પછી ધે નવો શબ્દ વપરાય છે. જ્યારે સુપરલેટિવ ડિગ્રીમાં ઉપયોગ કરીએ ત્યારે ધ મોસ્ટ વપરાય છે. તો એવા કયા વિશેષણ છે? તો કે એવા વિશેષણ કે જેનો સ્વરોચ્ચાર કેવો છે, લાંબો છે, એવા વિશેષણને કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ બનાવવા માટે વાક્યમાં મોર વપરાય છે અને સુપરલેટિવ ડિગ્રીનું રૂપ બનાવવા માટે મોસ્ટ વપરાય છે. અને છઠ્ઠો નિયમ કે એવા કેટલાક વિશેષણો છે કે જે વિશેષણના રૂપ છે એ બધા અનિયમિત છે, કે પોઝિટિવ પણ અલગ હોય, કમ્પેરેટિવ પણ અલગ હોય અને સુપરલેટિવ પણ અલગ હોય. જે આ રૂપ તમે અહીંયા જોઈ શકો છો કે લિટલ, મચ, ગુડ, બેડ વગેરે. તો લિટલનું કમ્પેરેટિવમાં આવે તો લેસ થઈ જાય, જે લિટલ કરતાં સાવ અલગ છે અને લેસ કરતાં પણ સાવ અલગ, એવું સુપરલેટિવ ડિગ્રી માટેનું રૂપ લિસ્ટ બની જાય છે. એવી રીતે મચનું મોર અને સુપરલેટિવમાં મોસ્ટ બને છે. ગુડ પોઝિટિવમાં ગુડ રહે, કમ્પેરેટિવમાં બેટર અને સુપરલેટિવમાં બેસ્ટ બને છે. અને એવી જ રીતે બેડ પોઝિટિવ માટે, વર્સ્ટ છે એ કમ્પેરેટિવ માટે અને વર્સ્ટ છે એ સુપરલેટિવ માટે વપરાય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે માત્ર કેવા પોઝિટિવ વિશેષણ હોય કે જેને કમ્પેરેટિવમાં કેવી રીતે ફેરવવા તેનો આપણે વિસ્તૃત અભ્યાસ કર્યો. અને વિદ્યાર્થી મિત્રો, આ બધા જ વિશેષણો એવા છે કે જેમાં જ્યારે તમે ડિગ્રીનો અભ્યાસ કરો ત્યારે બધા જ વિશેષણો તમારે ઉપયોગી બનશે, જેથી ધીમે ધીમે કયા વિશેષણને કેવા પ્રત્યે લાગે તો તે કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ બને છે, બીજા કયા વિશેષણને કેવા પ્રત્યે લાગે તો એ સુપરલેટિવ ડિગ્રી કે કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ બને છે, એ બધા જ તમે નિયમો સહિત બધા વિશેષણો યાદ રાખજો. તો હવે વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં, આ વિડીયોમાં તો માત્ર આપણે ડિગ્રીના રૂપોનો કમ્પેરેટિવ અને સુપરલેટિવમાં કેવી રીતે બને એનો જ અભ્યાસ કર્યો, પણ હવેથી આપણે ક્રમશઃ રીતે હવે પછીના વિડીયોમાં પોઝિટિવ ડિગ્રી કોને કહેવાય, વાક્યરચના કેવી આવે, હકારમાં પોઝિટિવ ડિગ્રી કેવી રીતે વપરાય, નકારમાં કેવી રીતે વપરાય તેનો વિસ્તૃત અભ્યાસ આપણે હવે પછીના વિડીયોમાં કરીશું.